આ જગ્યાની ખાસ વાત એ છે કે સાધુ સંતોને એ લોકોને તો ફ્રીમાં જમાડતા હોય છે, પણ ફક્ત 90 રૂપિયામાં ફૂલ થાળી અનલિમિટેડ જમાડે છે. જેમાં ભાખરી, રોટલા, રોટલી, 4 જાતના શાક, સલાડ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે હું આવ્યો છું શ્રીરામ ભરોસે હિન્દુ હોટલમાં. જે રાજકોટથી અમદાવાદ જાઓ તો લીમડી આવે, લીમડી પછી આ લેફ્ટ સાઈડ આ હોટલ આવે છે. આ જગ્યાની ખાસ વાત એ છે કે સાધુ સંતોને એ લોકોને તો ફ્રીમાં જમાડતા હોય છે, પણ ફક્ત 90 રૂપિયામાં ફૂલ થાળી અનલિમિટેડ જમાડે છે. જેમાં ભાખરી, રોટલા, રોટલી, 4 જાતના શાક, સલાડ, ઘણી બધી વસ્તુઓ છે. ફક્ત 90 રૂપિયા અનલિમિટેડ જમાડે છે અને અંદર જઈને તમને ટેસ્ટ કરીને બતાવીએ. ચાલો શરૂ કરીએ. અંદર આવતા હોય તો આપણને અહીંના ઓનર મહિલા સાહેબ, તમારું નામ શું છે? કૃપાલસિંહ ઝાલા. કૃપાલભાઈ, જો પાછળ પહેલાં તો બોર્ડ લખેલું છે 90 રૂપિયામાં અનલિમિટેડ. સાહેબ, આ કેટલા વર્ષ જૂની પેઢી છે? 17 વર્ષ. અને મને એવું સાંભળવામાં આવ્યું, આ લીમડી મારા મિત્રોએ મને બધાએ રિકમેન્ડ કરી હતી આ જગ્યા. મને એવું સાંભળવામાં આવ્યું કે તમે એક આ સેવાકીય કામ કરતા હતા ને એમાંથી પછી આ બિઝનેસ ઉપર આવ્યા. એકચ્યુઅલી આવડો 17 વર્ષ પહેલાં અમારે આ 1 એકર જગ્યા હતી, ખેતર હતું, અને થોડુંક ધાર્મિક કાર્ય માટે અમે જે કંઈ પગયાત્રી આવે કે કોઈ આવે તો અમે સેવા કરતા, ગરમ પાણી કરી દેવાનું, જમવાનું ને એવી રીતે. એટલે નાનું અમે સમજી લો ને ધાબા ટાઈપ સ્ટાર્ટ કરેલું હતું. અચ્છા. અને અમારો એક આજે નામ જે છે એ અમારા ગુરુજી રામ રતનગીરી બાપુએ આપેલું છે, રામ ભરોસે હિન્દુ હોટલ નામ એમને આપેલું છે. આ નામથી તમે ધંધો, એટલે ધંધાનો તો બહુ પર્પઝ એવો હતો પણ કે આ નામ રાખીને તમે આગળ બેસો. અને યાત્રાળુઓને કોઈ હજી આજની તારીખમાં કોઈ સાધુ સંતો આવે જે કોઈ, એ બધાને અમે ફ્રીમાં જ જમાડી છીએ. એટલે એ પર્પઝથી ચાલુ કર્યું હતું. અંદાજે અત્યારે રોજ કેટલા લોકો આવી રીતના જમતા છે? અંદાજિત અત્યારે 12 થી 15 માણસો તો આવી રીતે આવી જ જાય. બાકી રેગ્યુલર જો કદાચ 25-30 આવી જાય તો એ અહીંયા આગળ એવો કોઈ ઇસ્યુ છે જ નહીં કે સંખ્યા અમે ગણતા જ નથી. જે કોઈ અહીંયા આગળ સાધુ સંતો જે કંઈ સંખ્યામાં આવે અથવા કોઈ યાત્રાળુ આવે તો અમે એમને સેવા કરી દઈએ છીએ બધી. બરાબર. અને ટાઈમિંગ શું હોય છે એના? સવારમાં 10 થી લઈને સાંજે 4 વાગ્યા સુધી, સાંજે 7 થી 2 વાગ્યા સુધી, રાત્રે 2 વાગ્યા સુધી. અને બે ટાઈમ ફિક્સ જ ને 90 રૂપિયા? હા, 90 રૂપિયા અનલિમિટેડ થાળી. બહાર 90 રૂપિયા છે, અંદર એસી હોલની અંદર 120માં અનલિમિટેડ. 120માં ફેરફારમાં શું? અંદર એસી વાળું છે એક તો, પછી આઈટમમાં કાંઈ ફેરફાર? બહાર 4 સબ્જી છે, અંદર એસીમાં 5 સબ્જી, એટલે 1 સબ્જી અમે વધારી છે. પ્લસ બપોરે પ્લેન રાઈસની સાથે પુલાવ પણ આપી છીએ, રાત્રે પ્લેન ખીચડી સાથે મસાલા ખીચડી પણ એડ કરી છે, અને સલાડ અને અથાણા ને એવું બધું વધી જાય છે, આઈટમ વધી જાય છે. થેન્ક યુ સાહેબ. તો હવે અમે ભોજન માણીએ તમારું. થેન્ક યુ. જો આ એક કઠોળનું શાક છે, અહીંયા વાલ છે, પછી આ ઊંધિયું છે. સાહેબ એમ કહે છે કે કોઈ નાનું 10 વર્ષથી નીચેનું બાળક હોય એના જમવાના પૈસા નથી લેતા, દૂધના પૈસા નથી લેતા. કોઈને દૂધ પીવાનું હોય છોકરાઓને તો ગરમ કરીને દૂધ આપે. ઓકે. આ સેવ ટમેટા છે, આ બટેટા છે, ચાર સબ્જી છે, ફ્રાઈમ્સ છે, પછી દાળ, રાઈસ, ગોળ, 3 જાતના સલાડ, છાશ, બધું અહીંયા અવેલેબલ છે. જો અહીંયા મેનુમાં રોટલી છે, ભાખરી છે, બાજરાનો રોટલો છે, 3 વસ્તુ અવેલેબલ છે. થેન્ક યુ. આપણે જોઈએ એટલું જ લેશું, ખોટો બગાડ ન થાય એવી આપણે કોશિશ કરીએ છીએ. અહીંયા લસણની ચટણી આપી છે અને છાશ અહીંયા બોઘેણી ભરી દીધી છે. આ સેવ ટમેટાનું શાક છે, પણ થોડુંક ડિફરન્ટ છે. આની અંદર ટમાટર નથી દેખાતા,
અને સેવય અલગ છે. હા સાહેબ આવો તો. એટલે આ સેવ ટમેટાનું જે શાક છે એટલે પાડેલી સેવ કઈ બનાવી છે અહીંયા બનાવે છે? કેમ કે આ સેવ ટમેટાનું શાક એકદમ ડિફરન્ટ ટેસ્ટ છે. જનરલી જે ઓલી બહારની રેડીમેડ ઝીણી સેવ હોય અને ટમેટા ફૂલ દેખાતા હોય. બરાબર, સરસ છે ને, અલગ છે બીજા કરતાં. આ જો હજી એકવાર તમને નજીકથી બતાવી દઉં. જે ઓલું નોર્મલી ખટાશ ગળાશ વાળું આપણે ખાતા હોય આમાં કોઈ પ્રકારની ગળાશ નથી. ઓલ ઓવર સારું છે. આજે બટેટાનું શાક મસ્ત છે, ગ્રેવી વાળું. આ એકચ્યુઅલમાં હવે મને સમજાણું, આ છે ને ભાખરી યાર વધારે મજા આવી જાત બટેટાનું શાક. આ વાલ છે. મસાલા વાલ. મેં આ વિડીયો ઉતારવા પહેલાં મેં 1 થી 2 વાર મુલાકાત લીધેલી છે, પણ ત્યારે શું છે કે એ સમય બરાબર ન હોય. રાતના સમયે મેં અહીંયા 2 વાર ભોજન લીધું છે. અને મેં જેમ પહેલાં કીધું કે અહીંયા લીમડી મારા ઘણા ખરા મિત્રો રહે છે, હું અવારનવાર આવતો રહેતો હોય. પછી જમવા 1-2 વાર એમની સાથે જ હું અહીંયા આવેલો છું. અને ત્યારથી આવી રીતના ડિસાઈડ કર્યું હતું કે અહીંયા વિડીયો લેશું. જમવાનું ખરેખર બહુ સારું છે ને હવે હું દાળ ભાત ટ્રાય કરીશ. દાળમાં જો સિંગદાણા ઉમેર્યા છે. પરફેક્ટ દાળ, પરફેક્ટ ખાટ મીઠી ગુજરાતી ટેસ્ટ. અત્યારે બપોરના 2:30 વાગ્યા છે, તોય ખાસું એવું પબ્લિક અહીંયા આવે છે જમવા માટે. અને સવારના કેટલા 10 વાગ્યાથી કીધું ને તમે? 10 વાગે સ્ટાર્ટ થઈ જાય, 4 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ હોય. રાતના 2 વાગ્યા સુધી. અને સાહેબ મને કહેતા કે પહેલાં તો 24 કલાક રાતના ચાલુ રહેતું. આ કોરોનાને લીધે પછી ટૂંકમાં ટાઈમ થોડો ઘટાડ્યો ભાઈએ. અને જો તમે અમદાવાદથી જતા હોય લીમડી તરફ, લીમડીથી પહેલાં જ આવી જશે રાઈટ સાઈડ ઉપર રામ ભરોસે. 100% આ જગ્યાએ મુલાકાત લેવા જેવી. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. વધુમાં વધુ શેર કરી દેજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.